હે પ્રભુ મારા દેવ, હું નમ્ર અને તૂટેલા હૃદય સાથે તારી હાજરીમાં આવું છું. હું સ્વીકારું છું કે મેં મારા વિચારો, શબ્દો અને કૃત્યો દ્વારા તારું અપમાન કર્યું છે. ઘણીવાર મેં મારા પોતાના માર્ગ પસંદ કર્યા છે અને તારી પવિત્ર ઈચ્છાથી દૂર ગયો છું. હે પ્રભુ, કૃપા કરીને મારા બધા પાપો માફ કર અને તારી કૃપા દ્વારા મને શુદ્ધ કર. મને નવું હૃદય આપ જે તને પ્રેમ કરે અને તારી સત્યતામાં ચાલે. હે પ્રભુ યેસુ ખ્રિસ્ત, હું તારા ક્રોસ માટે અને મારા માટે તું વહેલું લોહી માટે તને આભાર માનું છું. તું તારી જીવ આપ્યો જેથી હું માફી મેળવી શકું અને તારી અંદર નવું જીવન પામી શકું. હું તારો પ્રેમ અને તારી દયા સ્વીકારું છું. તારા પવિત્ર આત્માથી મને ભરપૂર કર, મારા આંતરિકને બદલી દે અને મને ધર્મ, વિશ્વાસ અને પવિત્રતામાં ચાલવા શીખવ. હે સ્વર્ગસ્થ પિતા, મને દરરોજ તારા વચનના પ્રકાશમાં ચાલવું શીખવ. મને અંધકાર છોડીને શાંતિ અને સત્યના માર્ગે ચાલવામાં મદદ કર. જે ભૂલો મેં કરી છે તેને સુધારવા માટે, જેમણે મને દુઃખ પહોંચાડ્યું છે તેમને માફ કરવા માટે અને તારી કૃપા અને પ્રેમનું સાધન બનવા માટે મને શક્તિ આપ. મારું જીવન તારી દયા અને શક્તિનું જીવંત સાક્ષી બને. હે પ્રભુ, તારી માફી મારા બધા પાપોથી મોટી છે તે માટે હું તને આભાર માનું છું. હું મારું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય તારા હાથમાં સોંપું છું. વિશ્વાસ રાખું છું કે તું મારી અંદર બધું નવું કરશે. મારા જીવનના દરેક કાર્યમાં તારું પવિત્ર નામ મહિમાવાન બને. હું આ પ્રાર્થના મારા તારક અને મુક્તિદાતા યેસુ ખ્રિસ્તના નામે કરું છું. આમેન.